કેમ છો હેમાંશુભાઈ? મજામાં એકદમ. અત્યારે તમે મારુતિ ડિઝાઇનમાં કયો કોર્સ કરી રહ્યા છો? રેપિયર જેકાર્ડમાં. રેપિયર જેકાર્ડનો કોર્સ કરો છો. તો તમને જે સંસ્થા વિશે ઇન્ફોર્મેશન ક્યાંથી મળી હતી અને તમે શું સાંભળેલું હતું સંસ્થા વિશે? એમ તો હું ઇન્સ્ટા ને બધું જોયા કરું તા ઇન્સ્ટામાં રીલ્સ ને બધું આવ્યા કરે તો એમાંથી મને જાણવા મળ્યું કે મારુતિ ઇન્સ્ટિટ્યૂટમાં જેકાર્ડ ડિઝાઇન અલગ અલગ પ્રકારના કોર્સ છે. ઓકે. તેમાંથી મેં જેકાર્ડ ડિઝાઇન વિશે વધારે યુટ્યુબ પર સર્ચ કરીને જોયું તો મને જાણવા મળ્યું કે આમાં સારો સ્કોપ છે આગળ જઈને, એટલે મેં લઈ લીધું. સુપર. તમને સ્કોપ દેખાણો આ ફિલ્ડમાં છે એટલે. અને તમારો શું એક્સપિરિયન્સ રહ્યો અહીંયા આવ્યા પછી? અહીંયા આવ્યા પછી મને એટલો એક્સપિરિયન્સ મળ્યો કે આપણને વધારે શીખવા મળે. પહેલા તો એવું લાગતું હતું કે ખાલી અહીંયા ડિઝાઇન બનાવવાની છે એમ, પછી અંદર આવ્યા તારે ખબર પડી કે અંદર કેટલી બધી વસ્તુ છે અંદર. અને અત્યારે કમ્પ્લીટ કોર્સ થઈ ગયો છે તમારો? હા, ત્યાં ઇન્ટર્નશિપ ચાલે છે. ઓકે, ઇન્ટર્નશિપ ચાલે છે ને પછી હવે તમે જોબ પર જવાના છો. કેટલું ભણ્યા છો તમે? 12th પાસ કરેલું છે. 12 પાસ કરેલું છે અને અત્યારે તમે રેપિયર જેકાર્ડ શીખીને તમારું કરિયર બનાવવાના છો. ઓકે, થેન્ક યુ સર, થેન્ક યુ.